રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ રાજકોટ અને ધી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અમદાવાદના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા ખેડૂત શિબિર ધોરાજીમાં આયોજન કરાયું છે, જેમાં મંત્રી જયેશભાઈ રાદડિયાની અધિક્ષકમાં કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલા કડવા પાટીદાર સમાજ ઉપલેટા રોડ ધોરાજીમાં આવેલ કે જેમાં આજરોજ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ રાજકોટ ધી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અમદાવાદના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ખેડૂત શિબિર ધોરાજીમાં આયોજન કરવામાં આવ્યું હતું તથા અકસ્માત વીમા ચેકનું પણ વિતરણ તથા સાંસ્કૃતિકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી તાલુકાના ખેડૂતોને ખેડ ખાતર, પાણી તેમજ પાકમાં આવતા રોગ અને જીવાતના નિયંત્રણ માટે કૃષિ તજજ્ઞો દ્વારા માર્ગદર્શન મળી રહે તે માટે ખેડૂત શિબિર, અકસ્માત વીમો ચેકનું વિતરણ ગામના છેવાડાના વિસ્તારમાં વસવાટ કરતા માણસોને તળપદી ભાષા દ્વારા બેંકની વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી મળી રહે તે હેતુસર પ્રચાર અને પ્રસાર માટે સાંસ્કૃતિક જેવા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મંત્રી જયેશભાઈ રાદડિયા તથા અતિથિ વિશેષ આમંત્રિત મહેમાનો આગેવાનો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ જિલ્લા સહકારી બેંક અને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સંયુક્ત ઉપક્રમે આજે ધોરાજી ખાતે ખેડૂત શિબિર સાથે સાથે બેંકમાંથી જે પોલિસી લેવામાં આવે છે અકસ્માત વીમા પોલિસી અંતર્ગત એના વારસદારોને ચેકનું વિતરણ એવો વિવિધ કાર્યક્રમ આજે ધોરાજીની આંગણે યોજાઈ ગયો. આ શિબિરની અંદર અકસ્માતે અવસાન પામનાર ખેડૂત સભાસદોના વારસદારોને આજે 10-10 લાખ રૂપિયાના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે રાજકોટ જિલ્લા સહકારી બેંકની અનેકવિધ યોજનાઓ ખેડૂતો માટે એની પણ ખેડૂતોને જાણકારી મળે માટે શિબિરનું આયોજન કર્યું હતું. હું હંમેશા કહું છું કે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્રનું અમારું આ માળખું કે જે કાયમી ખેડૂતો માટેનું કામ કરતું માળખું છે અને આ માળખા થકી અંદાજે 2.25 લાખ ખેડૂત સભાસદો કે જે અમારી જિલ્લાની વિવિધ મંડળીઓ મારફત બેંક સાથે જોડાયેલા છે એમના હિતની અંદર કાયમી નિર્ણય થાય એ દિશામાં હંમેશા સહકારી ક્ષેત્રના માધ્યમથી અમારા પ્રયત્નો હોય છે અને માત્ર સહકારી ક્ષેત્રમાં વાતું નહીં પણ એનો નિર્ણય અને અમલવારી કરીને પરિણામો ખેડૂતો સુધી આપ્યા છે એવા સહકારી ક્ષેત્રનું માળખું કે અમારો સામાન્ય ખેડૂત પરિવાર એ પણ સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ લેતો એવો આ પરિવાર છે અમારો અને પરિવારના માધ્યમથી તેને સહકારી ક્ષેત્રમાં ખેડૂતો માટે સારું કામગીરી થાય એ દિશામાં અમે પ્રયત્ન કરી અને સફળતાપૂર્વક અમે આગળ વધ્યા. અલ્પેશ ત્રિવેદી, GTV ન્યૂઝ, ધોરાજી.